પહેલા મૂળાક્ષર એલસી અને એફ ની પેટર્ન માટેનો નિયમ જાણીએ છીએ. પ્રશ્ન નંબર 1 માં આપેલા મૂળાક્ષરો ઉપર જે આપેલા છે એમાં કયા મૂળાક્ષરો એલ જેવો નિયમ આપે છે? તો એલ એટલે તમને ખબર હોવી જોઈએ, એલ માં તમને ખ્યાલ છે બે દ્વિવાચળીની જરૂર પડે, એલ નો આકાર તમને ખ્યાલ છે આ રીતે હોય છે, બરાબર? તો આમાં બે દ્વિવાચળીની જરૂર પડે, એક તો આ રીતે અને બીજી તમે અહીંયાથી આમ ગોઠવી દો, તો બે દ્વિવાચળીની જરૂર પડશે. તો એલ છે એલ, એમાં દ્વિવાચળી કેટલી જરૂર પડશે? બે. તો આ એની દ્વિવાચળીની જરૂરિયાત અને એની પેટર્ન, પેટર્ન છે એ બે દ્વિવાચળી હોય તો આપણે 2n કહીએ છીએ. અગાઉ આપણે બે ત્રણ દિવસ પહેલા ભણ્યા હતા ત્યારે તમને ખબર છે, ખબર ને, ત્રણ હોય ત્યારે 3n હોય, ચાર હોય ત્યારે 4n હોય, પાંચ હોય ત્યારે 5n હોય. તો આ રીતે પેટર્ન બનતી હોય છે. તો L માં 2n બનશે ને, બે દ્વિવાચળી હોય એટલે કેટલી બનશે? 2n. તો C, હવે C લઈ લઈએ. તો C નો શેપ તમને ખબર હોય જો આપણે કેલ્ક્યુલેટર માં C આવી રીતે બનશે, બરાબર? તો C પેટર્ન માં કેટલી દ્વિવાચળીની જરૂર પડશે જોતા જઈએ. 1 2 3, ટોટલ 3 દ્વિવાચળીની જરૂર પડશે. તો અહીંયા હું 3 લખું છું અને એની પેટર્ન છે એનું નામ શું આવશે? 3n, બરાબર છે? તો આ રીતે L અને C માં હોય છે. પછીનો મૂળાક્ષર જુઓ F. તો F ની અંદર F નો આકાર કેવો હોય છે એ આપણે જોઈ લઈએ. તો F નો આકાર આપણે પેલા F થી દોરીએ, તો આ રીતે F આવશે, બરાબર? હવે એમાં કેટલી દ્વિવાચળીની જરૂર પડશે એ આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલું કામ આ પહેલી દ્વિવાચળી, બરાબર, આ બીજી, પછી આ ત્રીજી અને આ ચોથી. તો કેટલી દ્વિવાચળીની જરૂર પડશે? 4. તો અહીંયા હું લખીશ 4 અને એની જે પેટર્ન છે એને શું કહેશું આપણે? 4n, બરાબર? એટલે પેટર્ન છે એ તમારે ખાસ યાદ રાખવાની, 4n પેટર્ન બને છે. હવે આગળનો પ્રશ્ન વાંચો, એને એવું કીધું છે કે કયા મૂળાક્ષરો L ના જેવો નિયમ આપે છે, L માં કેટલી દ્વિવાચળીની જરૂર પડે છે? 2. તો અગાઉ દાખલો જુઓ, પહેલો દાખલો, બરાબર, મારામાં ચોપડી છે તે એટલે હું તમને બતાડું છું કે અગાઉના દાખલામાં T આવતો હતો, આપણે બે દિવસ પહેલા ભણ્યા એમાં T જોયું હતું ને, તો T માં તમે જો બે જ દ્વિવાચળીની જરૂર પડતી હતી, બરાબર? તો એમાં 2n પેટર્ન જ આવતી હતી. તો તમને એવું કીધું છે આપેલા મૂળાક્ષરોમાં કયા મૂળાક્ષરો L જેવો નિયમ આપે છે, તો તેમાં શું જવાબ આવશે? ટી. ટી નો દાખલો આપણે પહેલા દાખલાની રકમ તમે જુઓ એમાં આપેલો છે. જો પહેલા દાખલાની રકમ છે એમાં તમને ટી આપેલો હશે, બરાબર? પહેલા દાખલાની રકમ છે એમાં સૌથી પહેલું તે જુઓ, મૂળાક્ષર ટી માટે પેટર્ન એવું લખ્યું છે ને, તો એમાં તમે જો બે દ્વિવાચળીની જરૂર પડે છે, એવી જ રીતે L માં પણ બે દ્વિવાચળીની જરૂર પડે છે. તો બે બંનેમાં પેટર્ન કેવી થઈ ગયો? સરખી થઈ ને, બંનેમાં બબે દિવસ લે એટલે માટે પેટર્ન સરખી બને છે. તો આ તો દાખલા નંબર 2. તો આવું કેમ બન્યું એવું પાછું કીધું છે, તો શું કરવા બન્યું? દ્વિવાચળી બંનેમાં કેવી હોય છે? સરખી હોય છે, એટલા માટે આવું બન્યું, બાકી બીજું કોઈ કારણ છે નહીં. તો હવે આપણે લઈ લઈએ ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં જુઓ, રકમ તમને આ રીતે આપેલી છે. સૈન્યના તાલીમાર્થી પરેડમાં કૂચ કરે છે. તમે સેના હોય, તમે જો તાલીમ લેતી હોય ત્યારે પરેડમાં કૂચ કરે, તમને ખ્યાલ છે, બોલતા હોય બધા 1 2 1 2 3, 1 2 1 2 3, એ રીતે પગના સ્ટેપ લેતા હોય છે, એને શું કહેવાય? પરેડ કહેવાય. તો એમાં કેટલા તાલીમાર્થી છે? એક આર્મમાં 5 તાલીમાર્થી છે. એક લાઈનમાં કેટલા ઊભા છે સૈનિક? 5. આપેલ સૈન્યના તાલીમાર્થીઓની સંખ્યા અને હાર માટે કયો નિયમ થશે એવું એને કીધેલું છે. તો આર ની સંખ્યા માટે એન વાપરો. તો અહીંયા હું દોરું છું પેલા અને એ તમારે જોવાનું છે. ચલો પેલું આપણે જોઈ લઈએ. એક બોક્સ લઈ લઈએ, બોક્સ ની મદદથી કરીએ. ચલો પેલા ટુકડી છે ને અહીંયા મૂકવી છે,
બરાબર, પછી પેટર્ન આ જ પ્રમાણે રાખીએ છીએ. અહીંયા હું બે ટુકડી લઈ લઉં, બરાબર, એવી રીતે ત્રણ ટુકડી પણ લઈ શકાય. ચાલો હવે આપણે સૈનિકોને ગોઠવવાના છે, તો એને એવું કીધું છે હારની સંખ્યા છે એના માટે એન વાપરો. તો પેલા આપણે અહીંયા એક જ હાર લઈ લઈએ, એન આપણે એક જ લઈ લઈએ. અહીંયા આપણે એન કેટલા લીધા છે? બે. અને નીચે આપણે એન બરાબર કેટલા લીધા છે? ત્રણ. એક, બે ને ત્રણ. હવે સૈનિકોને તમારે લાઈનમાં ગોઠવવાના છે. જો કારણ કે દરેક હારમાં કેટલા તાલી મારતી છે? કયો? પાંચ. એટલે પાંચ સૈનિક આ રીતે એની સ્ટેન્ડિંગ પોઝિશન છે એમાં એ ઉભા રહી જશે. તો પાંચ સૈનિકને તમારે ઉભા રાખવાના છે. તો કઈ રીતે આવશે? તો માની લો કે પહેલો સૈનિક છે અહીંયા ઉભો રહે છે, એવી રીતે આ બીજો સૈનિક એની પાછળ, ત્રીજો, ચોથો અને પાંચમો. તો પાંચ સૈનિક ગોઠવી દીધા. હવે એવી જ રીતે અહીંયા પણ જો બે હાર બનાવીએ તો બીજી હારમાં પણ પાંચ આવશે ને. એવી રીતે હું ત્રણ હાર બનાવું તો ત્રણેયમાં પાંચમાં જ આવશે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો હવે જો એક નિયમ લાગુ પડશે. આકૃતિમાં જોઈને તમને ખબર પડી જાય કે આમાં કયો નિયમ છે એ લાગુ પડે છે. ચલો અહીંયા એન બરાબર એક લીધું, સૈનિક કેટલા છે? કયો? પાંચ. બરાબર, પાંચ ગુણ્યા હાર કેટલી છે? એક. પાંચ એકા પાંચ. હવે અહીંયા પાંચ સૈનિક છે પણ કેટલી હાર છે? બે. તો પાંચ દુ દસ, ટોટલ દસ સૈનિક થશે ને, ઉપરના પાંચ અને નીચેના પાંચ. એવી રીતે અહીંયા પાંચ તેરી પંદર. તો તમે જો એક નિયમ બની ગયો, જો પાંચ ગુણ્યા એક, પાંચ ગુણ્યા બે, પાંચ ગુણ્યા ત્રણ. એવી રીતે હું ચાર બનાવી હાર તો પાંચ ચોકુ વીસ, પાંચ બનાવી તો પચો પચો પચીસ. એવી રીતે હાર બનશે ને. તો આનો જે પેટર્ન બની, નિયમ, પેટર્ન એટલે કે નિયમ, બરાબર, નિયમ કયો બન્યો એ જોઈ લઈએ. નિયમ કયો બન્યો? ફાઈવ એન. કારણ કે સૈનિક કેટલા હતા? કયો? પાંચ. પાંચ એકા પાંચ, પાંચ દુ પાંચ તેરી. તો હવે આપણે નિયમ કયો બની ગયો? કયો? ફાઈવ એન. ચાલો હવે હું એમ કહું, જો પાંચ ની જગ્યાએ સૈનિકો સાત હોત તો એક હારમાં, તો કયો નિયમ બને? જેને આવડે યાદ ઊંચો કરી શકે. પાંચ ની જગ્યાએ જો સાત સૈનિક રાખું તો જે નિયમ બદલા આપણે બનાવ્યો હતો ફાઈવ એન. તો સાત સૈનિક માટે કયો નિયમ બનશે? જેને ખબર પડે હાથ ઊંચો કરવાનો છે. જયભાઈ બોલો. તો સેવન એન. તો અહીંયા પાંચ ની જગ્યાએ કેટલા સૈનિક આવશે? કયો? સાત. બે વધારી દઈશ તો અહીંયા બે વધશે, અહીંયા બે વધશે, એવી રીતે આમાં બધામાં બે વધશે ને. તો નિયમ શું બદલાઈ જશે? ફાઈવ એન ની જગ્યાએ શું આવી જશે? સેવન એન. બરાબર. તો આ તો દાખલા નંબર ત્રણ, આમાં કઈ પ્રશ્ન તમને હોવો જોઈએ નહીં. હવે આપણે દાખલા નંબર ચાર લઈ ગઈ. દાખલા નંબર ચાર ની રકમ જોઈએ. એક પેટીમાં પચાસ કેરી છે, બરાબર, એવું એને કીધું છે. એક પેટીમાં પચાસ કેરી છે. કેરીની કુલ સંખ્યા અને પેટીઓની સંખ્યાને કેવી રીતે લખી શકશો? પેટીની સંખ્યા માટે બી સંકેત વાપરો. તો સૌથી પહેલા તો પેટી કેટલી છે? બી છે, બી સંખ્યા છે એવું કીધું છે આપણે. બરાબર. પેટી માટે સંકેત બી છે. ચાલો હવે આપણે કેરી છે એવું કીધું છે, પચાસ કેરી છે, અને કેરીની કુલ સંખ્યા અને પેટીની સંખ્યાને કેવી રીતે લખી શકશો એવું આપણને કહેવામાં આવ્યું છે. તો પેલા આપણે એક પેટી લઈ લઈએ. એક પેટીમાં કેટલી કેરી સમાય? કયો? પચાસ. તો બે પેટીમાં કેટલી સમાશે? જેને ખબર હોય કયો હાથ ઊંચો કરવાનો છે. વેરી ગુડ જયદીપભાઈ ને.
જયદીપ ભાઈ નો જવાબ સાચો છે, 100 જવાબ. કેમ? પહેલામાં 50, એવી બે પેટી લ્યો તો 50 ને 50 100. તો હવે જુઓ, અહીંયા ધ્યાન આપજો, આ પહેલી પેટી બરાબર, એમાં કેરી લઈ લી બરાબર, આ રીતે કેરીના બોક્સ છે એમ, એવી રીતે બે બીજી પેટી લઈ લી. આમાં 50 ની સંખ્યા છે પણ બી બરાબર 1, પેટી ની સંખ્યા કેટલી? 1. અહીંયા બી બરાબર પેટી ની સંખ્યા કેટલી? 2. આમાં કેરી કેરી 50 50, ટોટલ 100 થઈ જશે. ઓલા સૈનિક માં હતું એવું જ ઉદાહરણ આ છે. તો મને કયો, આપણો જે નિયમ બનશે, નિયમ પેટર્ન, એ ઓલામાં 5 સૈનિક હતા તો 5 એન બનતું હતું. અહીંયા એન ની જગ્યાએ શું વાપરવાનું છે? બી. અને કેરી કેટલી છે? 50. તો 50 હરવા બી ને જોડી દો તો નિયમ શું બનશે? કયો? 50 બી. તો આપણો નિયમ શું બની જશે? 50 બી. તો હવે જો તમને કહું, બી બરાબર 1 પેટી લ્યો, 50 એકા 50, 2 પેટી લ્યો, 50 દુ 100. કોઈ એમ કે ચલો 5 પેટી હોય કેરીની, 5 પેટી હોય, 1 પેટીમાં 50 કેરી હોય, તો આ નિયમની મદદથી ગણી શકો કે નહીં? કઈ રીતે? કાંઈ કરવાની, 50 ગુણ્યા પેટીની સંખ્યા બી બરાબર કેટલી મૂકી દેવાની? 5 બરાબર. ગુણાકાર કરીએ, ચાલો ગુણાકાર બહુ હેલો છે, આવડે એવો છે, 5 5 25, અને આ શૂન્ય લગાડી દો, 250 કેરી થાય. થઈ ગયું ને સરળ? તો નિયમ કઈ રીતે બન્યો? 50 બી, 1 પેટી માટે બી બરાબર 1, 2 પેટી માટે બી બરાબર 2. તો એવી રીતે 5 પેટી હોય તો બી બરાબર 5, 6 પેટી હોય તો બી બરાબર 6. પણ 1 પેટીમાં કેરી કેટલી સમાઈ શકે? 50. 50 થી વધારે કેરી મૂકવાની નથી. તો આપણને નિયમ છે આ રીતે મળી જાય છે. તો આ તો દાખલા નંબર 4. તો આપણો જવાબ ખબર પડી ગઈ ને, આપણો જવાબ શું આવ્યો? 50 બી. હવે લઈ લઈએ આપણે 5મો દાખલો. પાંચમા દાખલાની રકમ જુઓ. શિક્ષકે દરેક વિદ્યાર્થીને 5 પેન્સિલ વેચી. અત્યારે તમે બધા બેઠા છો, હું બધાને 5 પેન્સિલ વેચું છું. પછી એવું શું કીધું છે આગળ? તમે કહી શકશો કે કેટલી પેન્સિલની જરૂર પડશે? વિદ્યાર્થીઓની સંખ્યા માટે S વાપરો બરાબર. વિદ્યાર્થીઓની સંખ્યા માટે S વાપરો. હવે માની લો કે એક વિદ્યાર્થી હોય, અમારે 5 પેન્સિલની દેવાની હોય તો કેટલી પેન્સિલ જોઈએ? 5 જ જોઈએ. પણ હું 2 વિદ્યાર્થી હોય તો મારે 5 ની જગ્યાએ કેટલી જોઈએ? 10. 3 વિદ્યાર્થી હોય તો 15. તો મને કહ્યું આમાં તો બહુ સારો નિયમ વાપરે છે. આ જે S છે એને શું કરવાનું? એક ની કોઈ સાથે ગુણી નાખવાનું બરાબર. કોની સાથે? 5 પેન્સિલ વડે ગુણી નાખીએ તો શું નિયમ આવશે જોઈ લઈએ. અગાઉની જેમ પેટર્ન શું બની જશે? કયો? 5S. ખ્યાલ આવી ગયો? ચાલો હવે હું એમ કહું, S બરાબર વિદ્યાર્થીની સંખ્યા. આમ નામ ગણવું છે, હવે તમને ખબર પડી. જો હું તમને પૂછું, ચલો મારે એક વિદ્યાર્થીને 5 પેન્સિલ આપવાની છે. જો મારે એવા 10 વિદ્યાર્થીને આપી હોય તો મને કેટલી પેન્સિલની જરૂર પડશે? જેને ખબર પડે આ તું જો કરશો. 50. વેરી ગુડ. આશીષભાઈ નો જવાબ સાવ સાચો છે. 10 વિદ્યાર્થી, એક જણને કેટલી આપવાની? 5. તો 10 5 50. તો એ કઈ રીતે મળ્યું? 5S ઉપરથી મળ્યું ને. કઈ રીતે? 5 તો લખવાના જ, પણ S બરાબર કેટલા વિદ્યાર્થી લેવાના? 10. તો 10 50 10 × 5 કેટલા થઈ ગયા? 50. ચાલો હવે હું તમને બીજો દાખલો આપું. વિદ્યાર્થીની સંખ્યા 6 હોય તો જેને ખબર પડે આ તું છોકરો, એક વિદ્યાર્થીને 5 પેન્સિલ દેવાની, એવા 6 વિદ્યાર્થી હોય તો કેટલી પેન્સિલની જરૂર પડશે? 30. 6 5 10 પેન્સિલ નથી દેવાની, કેટલી દેવાની છે? 5. એટલે 6 5 કેટલી આવશે? 30 બરાબર. હવે તો નિયમ કોની ઉપરથી બન્યો? કયો? 5S ઉપરથી નિયમ બન્યો. તો આ રીતે તમે દાખલો ગણી શકો છો બરાબર. 5મો દાખલો હવે લઈ લઈએ આપણે. 6ઠો દાખલો. છઠ્ઠા દાખલાની રકમ છે, એક પક્ષી 1 મિનિટમાં 1 કિલોમીટર ઉડે છે.
तो एक पक्षी हो एने एक मिनिट में एक किलोमीटर उड़े छे। जो ते एक मिनिट उड़े तो कितलू अंतर आवरी सकशे ते तमे कही सकशो। उड़वाना समय माटे टी नो उपयोग करो, समय ने टाइम कहवाय। समय ने शू कहवाय कहो टाइम, समय एने इंग्लिश में आपणे टाइम कहीए छे। तो एनो पहेलो अक्षर टी छे एटला माटे अहींया संकेत केटलो लीधो छे टी। तो पहेलू तो शू कीधुं छे एक पक्षी एक मिनिट में एक किलोमीटर उड़े छे, बराबर। तो एक मिनिट थाय ने एटले एक किलोमीटर उड़े, तो तमने खबर पड़ी गई छे बे मिनिट में केटलू उड़े गयो बे किलोमीटर, दस मिनिट में दस किलोमीटर, पछी पंदर मिनिट में केटलू उड़े पंदर किलोमीटर। तो आपने केटलू कीधुं छे, आपने शू कीधुं छे जो एक मिनिट उड़े तो केटलू अंतर आवरी सकशे ते तमे कही सकशो। एक मिनिट उड़े आपने एवुं कीधुं छे एक मिनिट में एक किलोमीटर उड़े छे, तो अंतर केटलू काप्युं हशे? અંતર તમને ખબર હોય છે ને અંતર કેટલું કાપ્યું હશે? હમણાં જ કીધું એક મિનિટમાં એક કિલોમીટર અંતર, તો આપણા કિલોમીટર માટે ઉડવાના સમય માટે કેટલો વાપર્યો છે સંકેત ટી, તો કેટલો આવશે ગયો? જો પાંચ કિલોમીટર માટે ફાઈવ ટી, એક કિલોમીટર માટે કેટલો આવશે? જો બે કિલોમીટર માટે બે ટી, ત્રણ કિલોમીટર માં ત્રણ ટી, ચાર કિલોમીટર માં ચાર ટી, પાંચ કિલોમીટર પાંચ ટી, છ કિલોમીટર છ ટી, તો આપણને કેટલું કીધું છે કે એક મિનિટમાં, એક મિનિટમાં અંતર કેટલું કાપશે કયો? એક કિલોમીટર, એક કિમી આવે ને? પણ એમાં આપણે કઈ રીતે ટી ને કઈ રીતે જોડી શકાય, તો ઉડવાનો સમય અને ટી નો ઉપયોગ કરવાનો કીધો છે, તો કેટલા આવશે કયો? જો હજી તમને સમજાવું, દસ કિલોમીટર હોય દસ મિનિટ, તેમાં દસ કિલોમીટર અંતર કાપે તો દસ ટી, દસ ટી જવાબ આવે, તો હવે એક જ હોય તો શું આવશે? એક ટી નો બોલાય, એક ટી બોલાય નહીં, માત્ર શું બોલાય ગયો? ટી, એટલે શું આવશે અહીંયા ગયો? ટી, ખ્યાલ આવી ગયો? આપણે છે ને કોઈ સંખ્યા જયારે ચલ હોય ને ચલ, એની બાજુમાં ક્યારે એકડો ન લખી, બરાબર? હું એમ કહું કે મારી પાસે પાંચ રૂપિયા છે, એના પૈસામાં ફેરવાય તો પાંચ ગુણ્યા સો કરીએ તો પાંચસો પૈસા થાય, બરાબર? પણ આપણે એક રૂપિયો નો, આપણે એમ કે રૂપિયો છે મારી પાસે, એક રૂપિયો એટલે એક છે ને એક, એને બાજુમાં લખવાનો કોઈ અર્થ નથી. તમે કીધું એક ટી, તો આ રીતે ન લખાય, આ સારું ન લાગે, તો તો બે ટી લખી શકાય, પણ એક ટી ની વેલ્યુ નથી, કારણ કે એક ગુણ્યા ટી, એક ની સાથે કોઈ પણ સંખ્યાનો કે ચલનો ગુણાકાર, એનું એ જ સંખ્યા આવે, એટલા માટે આપણે જવાબ શું લખશું? તો આ તો દાખલા નંબર છ. હવે આપણે લઈ લઈએ સાતમો દાખલો. રાધા ચોક પાવડર ની મદદ થી ડોટ રંગોળી, એટલે કે ડોટ ને જોડીને બનાવેલી સુંદર પેટર્ન. તમને ખબર છે આ રંગોળી બધા કરતા હોય છે, ડોટ પેટર્ન ખ્યાલ છે ને? ટપકા કરે પછી ટપકા ને શું કરી નાખે? જોડી નાખે. આવું તમે કદાચ દિવાળી ની અંદર કર્યું હશે, આમ ત્રણ ની ઘણા ત્રણ ટપકા ની કરે, આમ ચાર ટપકા ની, આવી રીતે રંગોળી કરો છો ને તમે? પછી શું કરે? આમ પેટર્ન જોડી દે, બરાબર, બરાબર, આ રીતે કરો છો ને તમે રંગોળી, પછી વચ્ચે એક આકાર બનાવી દે. તો આ ડોટ, ડોટ એટલે ટપકું, ટપકાની મદદથી જુદી જુદી ભાગ પેટર્ન તૈયાર થતી હોય છે, રંગોળી તૈયાર થતી હોય છે. તો એમાં તમને શું કીધું છે? હારમાં આઠ ડોટ છે એવું કીધું છે, બરાબર. રકમમાં શું કીધું છે? હારમાં આઠ ડોટ આપેલા છે. તો રંગોળીને હાર હારમાં કેટલા ડોટ હશે? તો હાર હારમાં કેટલા ડોટ? આઠ ડોટ હોય તો એક હારમાં એક હોય, બરાબર. તો આઠ હારમાં કેટલા? આઠ હાર, આઠ હાર. હવે માની લો કે એક આર, આર છે, આરમાં કેટલા ડોટ હશે એ તમને સમજાયું છે, પણ આઠ ના ડબલ કરો તો ટોટલ કેટલા થશે? આઠ ના ડબલ કેટલા થાય? આઠ દુ સોળ. તો તમે અહીંયા આર બરાબર એક લ્યો તો આઠ આવશે, આર બરાબર બે લ્યો તો આઠ દુ કેટલા આવશે? સોળ આવશે. આર બરાબર ત્રણ લ્યો તો આઠ તેરી ચોવીસ આવશે. એવી રીતે આઠ આર ની પેટર્ન તૈયાર થશે.
ત્યાર બાદ શું કીધું છે આગળ વાંચો તો તમને એવું કીધું છે કે જો દસ હાર આપેલી હોય તો બરાબર દસ હાર આપેલી હોય તો કેટલા પેટર્ન તૈયાર થશે તો જોઈએ આપણે તો દસ હાર આપેલી હોય તો સીધું શું થશે કે આઠ ગુણી હાર બરાબર કેટલા લઈ લેવા દસ આઠ દાન એસી તો ટોટલ એસી પેટર્ન તૈયાર થઈ જશે તો આ રીતે તમે દાખલો ગણી શકો છો સાતમો દાખલો હવે લઈ લઈએ આપણે આઠમો દાખલો લીલા એવું કંઈક રકમ આપેલી છે આ રકમ માં ખાસ ધ્યાન આપજો સમજવા જેવું છે લીલા એ રાધાની નાની બહેન છે લીલા રાધાની નાની બહેન છે મોટું કોણ લીલા રાધાની નાની બહેન છે તો મોટી કોણ હોય રાધા જ હોય ને રાધાની નાની બહેન લીલા તો મોટું કોણ હોય રાધા હોય નાનું કોણ હોય લીલા હોય જો આમાં કન્ફ્યુઝન થઈ જવાય હજી ન સમજાય તો સમજાવું જો ફરીથી એને શું કીધું છે લીલા એ રાધાની નાની બહેન છે એવું કીધું છે પણ નાની બહેન છે કોણ લીલા તો લીલા નાની થઈ ને તો મોટું કોણ થયું કયો હવે સમજાણું એને તમને ઊંધી રીતે આપ્યું છે એટલે તમને સમજવામાં તકલીફ પડે છે પછી શું કીધું છે વાંચો કે લીલા એ રાધા કરતા ચાર વર્ષ નાની છે હવે ચોખ્ખું લખેલું આવ્યું લીલા નાની છે રાધા મોટી છે બરાબર તો એ આપણે લખવું છે કઈ રીતે લખી શકાય લઈ લઈએ આપણે સૌથી પહેલા અહીંયા આપણે આપેલું છે લખી નાખીએ રાધાની ઉંમર રાધાની ઉંમર કેટલી આપી છે કયો x વર્ષ છે તો લીલા એનાથી કેટલા વર્ષ નાની છે કયો તો મને ચાર વર્ષ નાની છે તો આપણે એક ઉદાહરણ લઈએ ચાલો તો રાધાની ઉંમર માની લો કે પંદર વર્ષ હોય તો ચાર વર્ષ નાની હોય લીલા તો કેટલી ઉંમર હશે કયો પંદર માંથી ચાર કાઢી નાખો કેટલા આવશે અગિયાર સમજાણો તો મારે અહીંયા એક્સ વર્ષ હોય તો એક્સ માંથી કેટલા કાઢવાના કયો ચાર તો એક્સ માંથી નાન ચાર કાઢવો હોય તો મારે શું લખવું પડે લીલાની ઉંમર બરાબર એને શું કીધું છે રાધા કરતા ચાર વર્ષ નાની તો રાધાની ઉંમર એક્સ વર્ષ હોય એની કરતા ચાર વર્ષ નાની તો મારે આ એક્સ માંથી કેટલા બાદ કરવાના ચાર બાદ કરી નાખવાના તો કેટલા આવશે મને કયો એક્સ માઇનસ ચાર આ સમજાવવું જોઈએ ખાસ અહીંયા એક્સ એટલા માટે આપ્યું છે કે એક્સ બરાબર તમે ગમે એટલી ઉંમર લઈ શકો માની લો કે હું એમ તો હાલો લીલાની ઉંમર પચાસ વર્ષ છે રાધાની ઉંમર તો લીલા એની કરતા ચાર વર્ષ નાની છે તો પચાસ વર્ષમાંથી ચાર વર્ષ કાઢી નાખો કેટલા વર્ષ આવશે પચાસ માંથી ચાર કાઢો ચાલો તો એટલી ઉંમર લીલાની હશે છેતાલીસ હવે સમજાણું તો મેં ચાર શા માટે બાદ કર્યા નાની છે તે માટે આપણે ચાર છે એ બાદ કર્યા છે તો આ લખતા તમને આવડવું જોઈએ આ દર વખતે તમારે લખવાનું આવશે જો ખાસ યાદ રાખજો આ જે છે તમે અત્યારે ભણ્યા ને અત્યારે એ શું છે ખબર છે દસમા ધોરણમાં આવશે દસમા ધોરણ ની અંદર દાખલા ની અંદર આવશે જો અત્યારે શીખી લેશો તો દસમા ધોરણમાં તમારે સમીકરણ બનાવવામાં તકલીફ પડશે ને આ જો સમીકરણ બનાવ્યું કહેવાય ખરેખર તો એક્સ માઇનસ ચાર થી કોઈ પદાવલીનું સમીકરણ બની ગયું છે તો આમાં કઈ પ્રશ્ન છે કોઈને હવે આપણે આગળ વધીએ નવમો દાખલો લઈએ હવે હું એક કામ કરું હું તમને એક દાખલો આપું અને એમાં જોઈએ આપણે અહીંયા બેઠા છે એમાંથી બનાવીએ ચાલો જયભાઈ ની ઉંમર ધારો કે એક્સ વર્ષ છે બરાબર અને એની બાજુમાં બેઠો છે આશીષ એ જય કરતા બે વર્ષ નાનો છે ચાલો તો મને કહેશો આશીષ ની ઉંમર કેટલી થાય ચલો આશીષ ની ઉંમર જય કરતા બે વર્ષ નાનો તો ઓલામાં જેમ એક્સ માઇનસ ચાર આવ્યું તો આમાં શું આવશે જેને ખબર પડતી હોય આ તું છો કરી શકો ઓલામાં ચાર વર્ષ નાનું હતું માઇનસ ચાર કર્યું હતું નાનું હતું ને લીલા રાધા કરતા તો આમાં જય કરતા આશીષ કેટલા વર્ષ નાનો છે બે વર્ષ તો મને કહ્યું આમાં સમીકરણ શું બનશે ઓલામાં એક્સ માઇનસ ચાર આવતું હતું આમાં શું આવશે ચાલો
વેરી ગુડ. એક્સ કોની ઉંમર? જય. એમાંથી બે વર્ષ નાનું એટલે માઇનસ કેટલા ગીર્યા? બે. માની લો કે જય ની અત્યારે ઉંમર છે 11 વર્ષ હોય તો આશીષ એની કરતા બે વર્ષ નાનો છે, તો એ બે વર્ષ કાઢી નાખો, 11 માંથી બે વર્ષ કાઢી નાખો તો કેટલા થશે? તો આશીષ ની ઉંમર કેટલી હોય? પણ મારે લખવું કઈ રીતે પડે? એક્સ માઇનસ બે વર્ષ. હવે ખ્યાલ આવ્યો? તો આ રીતે આપણે પદાવલીને લખી શકીએ છીએ. અગાઉનો દાખલો ગણો, એવો દાખલો મેં તમને બનાવી નહીં. ચાલો એક દાખલો તમારે હોમવર્કમાં ગણવાનો છે. લખી નાખો રકમ, રકમ લખો. રફ નોટ માં લખવાનું લખો. ધાર્મિક ની ઉંમર, ધાર્મિક ની ઉંમર એક્સ વર્ષ છે, ધાર્મિક ની ઉંમર એક્સ વર્ષ છે, ધાર્મિક ની ઉંમર એક્સ વર્ષ છે. જયદીપ, જયદીપ ધાર્મિક કરતા 3 વર્ષ નાનો છે. જયદીપ ધાર્મિક કરતા 3 વર્ષ નાનો છે, તો જયદીપ ની ઉંમર કેટલી થશે? જેમાં એક્સ માઇનસ ટુ આવ્યું એમાં તમારે જવાબ લખી નાખવાનો છે, બરાબર. ચલો પછીનો લાડવાનો દાખલો આવ્યો, જો પેલા આપણે રકમ જોઈ લઈએ. મમ્મીએ લાડુ બનાવ્યા, રેકોર્ડિંગ ચાલુ છે, ખબર નથી, એકવાર કહું નથી ખબર પડતી તમને. મમ્મીએ લાડુ બનાવ્યા, તેણે કેટલાક લાડુ મહેમાનો અને કુટુંબીજનોને આપ્યા, કેટલાક એટલે ખબર નથી કેટલા આપ્યા. જો આખી વસ્તુ શું છે એ તમને સમજાવું. મમ્મી છે, એને લાડુ આપ્યા, અમુક કોને આપ્યા? મહેમાન ને, અને અમુક કુટુંબીજનોને, બરાબર. પછી શું આગળ વાંચો? 5 લાડુ બાકી રહ્યા, વધ્યા, તો એ મારે લેવા પડશે 5 લાડુ. તો જો અમુક મહેમાન ને આપ્યા, અમુક કુટુંબીજનો ને આપ્યા, તોય વધ્યા 5 લાડુ. લાડુ ની સંખ્યા એલ હોય, આ બધાનો સરવાળો એલ છે, તો તેણે કેટલા લાડુ બનાવ્યા હશે? કેટલા લાડુ બનાવ્યા હશે એવું એને કીધું છે. વિચાર કરો, મમ્મી એ લાડુ બનાવ્યા, એમાં કેટલાક લાડુ છે મહેમાનો માટે, મહેમાનો ને આપ્યા, ને કેટલાક છે કુટુંબીજનો ને આપ્યા. તો પછી એને એવું કીધું છે 5 લાડુ બાકી રહે, એટલે 5 લાડુ આપણે લખ્યા, બરાબર. જો ત્રણે વિસ્તરણ કરી દીધું છે, ઉપર જો લખ્યું છે મેં, મમ્મી પછી કોને કોને આપ્યા? મહેમાન, કુટુંબીજનો, છેલ્લે શું આપ્યું છે મેં? કયો? 5 લાડુ બાકી રહ્યા, એવું લખ્યું છે ને. તો હવે મમ્મી આપે લાડુ ની સંખ્યા માની લો કે એલ છે, લાડુ ની સંખ્યા એલ છે, તો એવું કીધું છે બાકી વધેલા લાડુ કેટલા છે? ગયો, બાકી વધેલા લાડુ કેટલા છે? 5. તો વધેલા લાડુ કેટલા છે? 5. આ મમ્મી આપેલા, મમ્મીએ વહેંચેલા, અને આ બાકી વધેલા, તો કુલ લાડુ ની સંખ્યા મળી જશે ને. તો કુલ લાડુ કેટલા થઈ જશે? કયો? એલ વત્તા 5. એલ એટલે કોની સંખ્યા કહેવાય? કયો? એલ એટલે કોની સંખ્યા કહેવાય? આ બે. અને એમાં કેટલા ઉમેરી દેવાના? 5. તો બાકી વધેલા લાડુ ઉમેરો એટલે ટોટલ લાડુ છે આપણને મળી જશે. તો આ તો દાખલા નંબર 9. હવે આપણે લઈ લઈએ દાખલા નંબર 10. આ દાખલો એમ કહું કે મમ્મી અમુક લાડુ છે પાડોશી ને આપ્યા,
નમક લાડુ છે એ મામા ના ઘરે આપ્યા, તોય 10 લાડુ વધ્યા, અને મમ્મીએ લાડુ આપ્યા એની સંખ્યા એન હોય તો એન વત્તા 10. વધેલા લાડુ છે ને શું કરવાના, કે ઉમેરી દેવાના, બીજું કાંઈ કરવાનું આવે નહીં. ચલો એની પછીનો દાખલો જુઓ, 10મો. 10મા દાખલાની રકમ જુઓ, મોટી પેટીમાંથી નારંગી નાની પેટીમાં બદલવામાં આવી. બે પેટી છે, એક મોટી પેટી, નાની પેટી, એમાંથી શું કર્યું કયો? મોટી પેટીમાંથી નારંગી લઈને ક્યાં નાખી કયો? નાની પેટી. જ્યારે મોટી પેટી ખાલી થઈ ત્યારે બે નાની પેટી ભરાઈ ગઈ. એનો મતલબ એવું થયો ને કે મોટી પેટી હશે ને એના બે હરખા ભાગ કરો એવી બે નાની પેટી હશે, તો આ ખાલી થઈ ગઈ ને આ બે ભરાઈ ગઈ. એટલે જો આને કદાચ ચિત્ર થી સમજવું હોય તો બહુ વહેલું પડે. જો આ મોટી પેટી બરાબર, આમાં નારંગી હતી, આમાં નારંગી હતી, એ નારંગી ને તમારે બે નાની પેટીમાં ખાલી કરજો, બે નાની પેટીમાં ભરાઈ જાય. હવે સમજાણું બધાને બરાબર? તો મોટી પેટી આખી ખાલી થઈ જાય પણ બે નાની પેટી શું થઈ જાય? આખી ભરાઈ જાય, એવું એને કહેવામાં આવ્યું છે. પછી શું છે આગળ જોઈએ. જો નાની પેટીમાં નારંગી એક્સ લેવામાં આવે, નારંગી એક્સ લેવામાં આવે તો મોટી પેટીમાં કેટલી નારંગીઓ હશે એવું એને કીધું છે બરાબર. તો ફરીથી જોઈ લઈએ આપણે, બે નાની પેટી ભરાય અને 10 નારંગી બહાર રહે છે. તો આ બે નારંગી પેટી ભરાય છે, પછી 10 નારંગી બહાર રહે છે. તો આને આપણે પેલા તો વ્યવસ્થિત સમજીએ. માની લો કે 50 છે નારંગી, તો બે માં કેટલી અમાશે? કે 20 20 કેટલી અમાય? 20 ને 20 40, તો કેટલી વધી ગયો? 10 બરાબર. તો આમાં માની લો કે એક નારંગી કાઢી લીધી, તો પેલા બે નો સરવાળો કરી, એક એક્સ અને બીજો એક્સ, બે એક્સ એટલે શું થશે? કયો? એક્સ વત્તા એક્સ એટલે કેટલા થશે? 2x. 3 વત્તો શું થાય? 3x. 4 વત્તો 4x. અને હવે વધી છે કેટલી નારંગી? કયો? 10. તો 2x વત્તા 10. તો તમને આ રીતે કેટલી નારંગીઓ હશે એ તમને ખબર પડી જાય. તો આમાં તમારે કરવાનું શું હતું? કયો? એક મોટી પેટીમાંથી બે નાની પેટીમાં નારંગી ખાલી કરવાની, પણ હરખા ભાગે નહીં. એમાં પાછી એને જો એવું કીધું છે 10 નારંગી પાછી બહાર પડી રહી છે, જે બહાર પડી રહે ને એ પછી પ્લસ કરીને લખી નાખવાની રહેશે બરાબર. તો આ રીતે દાખલા નંબર 10 છે ગણી શકાય. આપણો જવાબ શું આવ્યો? કયો? 2x વત્તા 10, એ આપણો જવાબ હતો. ચલો હજી 11મો દાખલો લઈ લઈએ. એમાં ખાસ એને બધું શું કહેવા માંગે છે જોઈ લેજો. એની રકમ ક્યાંક અલગ છે, જુઓ. ચલો 11મા દાખલાની રકમ જુઓ. 11મા દાખલાની રકમમાં એવું કીધું છે કે નીચેની આકૃતિમાં દિવાસળીની ગોઠવણી જુઓ. રેલવેના ડબ્બા જેવું છે, જો પહેલો ડબ્બો, પછી બે ડબ્બા, પછી 3, પછી 4, એમ ડબ્બા વધી જાય છે. હવે 4 ડબ્બા પછી કેટલા ડબ્બા છે? કયો? 5. તો પેલા મને કયો ચોરસની સંખ્યા, એને પેલા એવું કીધું છે ગોઠવણીનું અવલોકન કરો, અને પછી કપાઈ ગયું છે એ આપણે લઈ લઈએ પાછું. અને પછીનો ભાગ કપાઈ ગયો છે બરાબર, અહીંયા આપણે લઈ લઈએ. દિવાસળીની સંખ્યાના આધારે ચોરસ માટેનો નિયમ કરવો. હવે ચોરસ તો બધાને દેખાય છે એટલે મારે કઈ કહેવાની જરૂર રહેતી નથી. જુઓ, ચાલો અહીંયા ચોરસ દેખાય છે. આમાં કેટલા ચોરસ બને છે? 1 બરાબર, એટલે 1 લખીએ. આમાં કેટલા ચોરસ બને છે? 2. આમાં 3. આમાં 4. અહીંયા પાછા 5 બનશે ને, એવી રીતે આગળ વધતું જશે તો 6 7 એમ બનતા જશે. તો ચોરસની સંખ્યા વધતી જાય છે ને, તો એ તમે ચોરસની સંખ્યા તમારી રીતે તમે લખી નાખી. હવે આગળ શું કીધું છે એ જુઓ, કે ચોરસની સંખ્યા તમે નક્કી કરો, પછી એવું કીધું છે કે નિયમ તારવો બરાબર. તો નિયમ કઈ રીતે આવશે એ કે મને કહો. તો પેલા તો આ 3 દિવાસળી છે, 3 એકા 3, અને એમાં 1 દિવાસળી ઉમેરો તો ચોરસ પૂરો થાય છે.
વત્તા એક બરાબર એટલે ચાર ચોરસ ચાર દિવસ લીની મધ્યથી એક ચોરસ પૂરો થયો હવે આવું શા માટે મેં કર્યું એ તમને સમજાવું કારણ કે અહીંયા તમે બીજી પેટર્ન છે એમાં જુઓ ખાસ આ તમે જ્યારે દિવાસળીની મદદથી કરશો ને ત્યારે તમને સમજાશે ત્યારે મેં ચાર ચોરસ વાળો એક તો તૈયાર લઈ લીધો પણ હવે મારે બીજામાં શું કરવાનું કયો ખાલી ત્રણ જ ઉમેરવાની એક બે અને ત્રણ હું જો ઉમેરી દઉં એક બે ત્રણ તો કેટલા ચોરસ તૈયાર થઈ ગયા કયો બે ખ્યાલ આવ્યો તો હવે મારે શું કરવાનું જે આ રકમ છે થ્રી એન પ્લસ વન એટલે કે ત્રણ એન વત્તા એક પ્લસ એક પ્લસ એક બધામાં ઉમેરવાનું છે એટલે એના માટે શું આવશે તો કે આગળ એક સંખ્યા જોઈ લે એ પણ આપણે જોઈએ ચોરસ ની સંખ્યા ત્રણ બે માટે શું હોય એ જોઈ લઈએ તો બે માટે શું હોય ત્રણ દુ છ આમાં કેટલી થશે કયો એક બે ત્રણ ચાર પાંચ છ અને વત્તા એક એટલે ટોટલ કેટલી થશે સાત તો આવી રીતે તમે ત્રણ ચોરસ લેશો તો અહીંયા ત્રણ આવશે ત્રણ તેરી નવ નવ ને એક દસ ગણી લ્યો જો દસ દિવસ લઈ થવી જોઈએ ગણીએ આપણે ચલો ગણતા જજો એક બે ત્રણ ચાર બરાબર પાંચ છ સાત અહીંયા ત્રણ માટે અહીંયા ત્રણ માટે અહીંયા જોવાનું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ને દસ થઈ ગઈ જુઓ હવે ચાર લ્યો તો ત્રણ ગુણ્યા ચાર વત્તા એક જોઈએ ચાર તેરી બાર બાર ને એક આમાં તેર થવી જોઈએ ગણીએ ચાલો સાત પછી આઠ નવ દસ અગિયાર બાર અને તેર જો થઈ ગઈ તે એની મેળે જવાબ આવી જશે ટૂંકમાં કરવાનું શું પેટર્ન કઈ આવશે ત્રણ ગુણ્યા દિવાસળી ની સંખ્યા અને એમાં એક ઉમેરી દો એટલે ચોરસ ની પેટર્ન તૈયાર થઈ જશે તો આ નિયમ કયો બની ગયો કયો થ્રી એન પ્લસ વન હવે મને કયો એક આપણે અઘરો દાખલો પૂછીએ તમને આવા ચોરસ મારે આઠ બનાવવા હોય તો આઠ ચોરસ ની પેટર્ન બનાવી હોય તો મારે શું કરવાનું કયો ખાલી અહીંયા એન બરાબર મારે કેટલા મૂકી દેવાના આઠ મૂકી દેવાના ગુણાકાર કરો ચલો ત્રણ ગુણ્યા આઠ વત્તા એક ત્રણ અઠા ત્રણ અઠા કેટલા થાય ચોવીસ એમાં એક ઉમેરી દે પચીસ તો વિચાર કરો જયારે આઠ ચોરસ બનશે ને ત્યારે દિવાસળી કેટલી હશે પચીસ હશે તો તમારે જો અહીંયા ગોઠવવા જવું ન પડ્યું નિયમ એની મેળા ખબર પડી ગયો તો આ નિયમ કયો બન્યો કયો થ્રી એન પ્લસ વન બરાબર આ નિયમ પ્રમાણે તમે દાખલો છે એ ગણી શકો છો તો આ તો દાખલા નંબર અગિયાર નો એ હતો બરાબર એ હવે મને એમાં જો બી આપ્યો છે જો તો એમાં ત્રિકોણ વાળું છે ને ત્રિકોણ વાળું તમે પાનું ફેરવશો એટલે બીજો બીજા દાખલા ને કમાવશે એમાં શું છે દિવાસળી ની સંખ્યા કેટલી છે જુઓ આ રીતે છે એક ત્રિકોણ માં કેટલી દિવાસળી છે એક બે ત્રણ પણ આમાં જો મને એક વસ્તુ ખાસ જાણવા મળી મારે દિવાસળી બે જ રાખવાની અહીંયા ધ્યાન આપો તો પહેલી બીજી હું બે બે રાખું તો ટુ એન થયું એમાં એક ઉમેરી દઉં આ ઉમેરી બરાબર હવે મારે શું કરવાનું ચાલો આવીને આવી પેટર્ન મારે બીજી બનાવી છે તો શું કરવાનું એક બે થઈ ગયું વળી પાછું એક બે તો તમે જો આવા ત્રિકોણ તૈયાર થઈ જશે એક બે ત્રણ એવી રીતે આગળ ચોથો ત્રિકોણ બનાવી શકો પાંચમો બનાવી શકો છઠ્ઠો બનાવી શકો સાતમો એવા તમે ત્રિકોણ બનાવી શકો તો આમાં પેટર્ન કઈ આવી ગયો ટુ એન પ્લસ વન તો હવે તમારે શું કરવાનું જે આકાર કે ને એનાથી એક ઓછો લેવાનો અને એને એન સાથે ગુણીને પ્લસ વન કરી નાખવાનું પંચકોણ બનાવો ચાલો પંચકોણ કઈ રીતે બને અહીંયા મંદિર નો શેપ હોય ને પંચકોણ હોય શેપ તમે જોયેલો હશે એક બે ત્રણ ચાર ને પાંચ તો વિચાર કરો આમાં ત્રણ માટે મેં બે લીધા એક ઓછો લીધો તો એ પાંચ માટે કેટલા લઈશ કયો ચાર બાજુમાં શું લખીશ એન અને પ્લસ કરીને હું કરી નાખીશ વન તો તમારે આવી પેટર્ન તમે જાતે પણ બનાવી શકો જે આકાર તમારે જોતો હોય એવી પેટર્ન તમે બનાવી શકો તમારે પ્રોજેક્ટ વર્કમાં પંચકોણની પેટર્ન બનાવવાની છે બરાબર હમણાં હું તમને સમજાવી દઉં છું હવે તમારો સ્વાધ્યાય જો અહીંયા પૂર્ણ થાય છે
तमारी चोपड़ी में जो अहीं आपणुं